એક વખત એક ઘટના એવી બની ગઈ રાજની અંદર, ભાવનગરની અંદર, કે ભાઈઓની વચ્ચે એટલું બધું દ્વંદ યુદ્ધ થયું, એટલો બધો ક્રૂર ઝઘડો ચાલ્યો, સંપત્તિની વહેંચણીમાંથી, જમીનની વહેંચણીમાંથી, શેઢાની વહેંચણીમાંથી એવો ઝઘડો ચાલ્યો, કે પછી એ બંને ભાઈઓ એકબીજાના દુશ્મન છે, માનતા કરવા લાગે, મોટો નાનાની માનતા કરે, નાનો મોટાની માનતા કરે, કે આ દુનિયામાંથી એનો પત્તો કપાઈ જાય, એકબીજાને જોવે તો મારી કાપી નાખે, આટલી ક્રૂરતા સાથેની બંનેની વચ્ચે દુશ્મન આવે. એક સંત જેવો વ્યક્તિ હોય ને, એના શબ્દોની અસર શું થાય, એ વાતથી મારે કાર્યક્રમને આગળ વધારવો છે. રાજદરબારની અંદર રજૂ કરવામાં આવ્યો, પ્રભાશંકર પત્નીએ આખો કેસને સ્ટડી કરી લીધેલો, વાંચી લીધેલો, શું શું બન્યું, શું તકલીફ સર્જાની, ખૂબ ધ્યાન દેજો આ વાતો. પેલા કીધું ધોવી, શું ધોવી, પ્રભાશંકર પત્નીના અંતરાત્માથી એક વાક્ય નીકળ્યો કે આખા જગતનો ધોયો પણ પોતાના મનનો ન ધોયો, તો બધા માણસ હું ધોયો, હું ન ધોયો. ત્યાં સુધી બંને ભાઈ વેદ થાળીમાં જીવા.